જય ગિરનારી મિત્રો કોઈ એવો વ્યક્તિ હોય કે જેના ફેફસામાં એટલો બધો કફ જમા થઈ ગયો હોય ને, એટલો બધો કે એને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય. આવો કોઈ વ્યક્તિ હોય કે જેના ફેફસામાં અતિશય કફ જમા થઈ ગયો હોય અને કફ આમ કાયદેસર ખખડતો હોય એવું લાગે તમને, એના ઉપરનો મિત્રો એક અદ્ભુત અને દિવ્ય પ્રયોગ અને અનુભવ સિદ્ધ પ્રયોગ હું તમને આજે આપવાનો છું. એટલે ખાસ મિત્રો વિડીયો અંત સુધી જોજો. જે વ્યક્તિને કફને હિસાબે ઉધરસ હોય, જેને કફ ફેફસામાં અતિશય જમા થઈ ગયો હોય, તમને એમ લાગે કે આને અત્યારે ભાદરવાની સિઝન છે, શરદી ઉધરસ કફ ઘણા લોકોને થયો હોય, એના ઉપર મિત્રો આ પ્રયોગ બહુ રિઝલ્ટ સારું મળ્યું છે. એટલા માટે હું તમને આ પ્રયોગ ખાસ આપવાનો છું. તમે ખાસ આ વિડીયો સાંભળજો અને પ્રયોગ જરૂર અચૂક કરજો, રિઝલ્ટ જબરજસ્ત મળશે. સારું, તમારી સામે જે વનસ્પતિ દેખાય છે એને મિત્રો આપણે આકડોના નામથી ઓળખીએ છીએ અને લગભગ બધા આને ઓળખે જ છે. આની કોઈ ખાસ ઓળખાણ દેવાની જરૂર નથી કે ભાઈ આ શું છે કે આનો કેવી રીતે હોય કે, બરાબર. આને લગભગ બધા ઓળખતા જ હોય છે. થોડુંક નજીક લઈ જાઉં છું વિડીયો, તમને વ્યવસ્થિત દેખાય એટલા માટે, બરાબર. આ આંકડો છે, રેડી. હવે મિત્રો હું તમને આનો બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ કહું છું, સાંભળો તમે. હવે શું કરવાનું છે, અને પહેલી વાત, હા મિત્રો, ખાસ મિત્રો યાદ રાખજો. ઘણા લોકો પછી કોમેન્ટ કરે કે ભાઈ આંકડો તો ઝેરી હોય છે ને, પણ વનસ્પતિ શાસ્ત્રમાં હું એમ કહું કે એટલી બધી વનસ્પતિ ઝેરી છે, પણ એ વનસ્પતિનો મિત્ર યોગ્ય ઉપયોગ કરવામાં આવે, યોગ્ય રીતે એનું પાલન કરવામાં આવે, નીતિ નિયમ પ્રમાણે પાલન કરો ને તો એ અમૃત છે. અને એનાથી તો બેસ્ટ રિઝલ્ટ બીજી એકેય વનસ્પતિમાં ન મળે ને એટલું આ ઝેરી વનસ્પતિ મળે. હું એમ નથી કહેતો કે ઝેરી નહીં હોય એવું, પણ આનો ઉપયોગ હું તમને જેવી રીતે બતાવશો એવી રીતે કરો તો એ અમૃત થઈ જશે, બરાબર. એટલે બધા આંકડાના પ્રયોગો તમે ગમે શાસ્ત્ર ઉપાડ લેજો, આંકડાના પ્રયોગો નહીં આપ્યા હોય ને તો 50 પ્રયોગ આપ્યા છે આંકડા ઉપર. ખાલી આંકડાનો ઉપયોગ તમે કેવી રીતે કરી શકો ને શું એનાથી મટે છે, 50 પ્રયોગ છે. વિચાર કરો, હું ઝેરી હોય તો 50 પ્રયોગ આપ્યા હોય. એટલે હું તમને કહું, શાંતિથી સાંભળજો શું છે એ. હવે તમારે એમાં આપણે જે પ્રયોગ કરવાનો છે એમાં તમારે ફૂલ લેવાના છે આ પ્રકારના, બરાબર. આ એના ફૂલ છે, ખીલી ગયેલા ફૂલ લેવાના, રેડી. અદ્ભુત ફૂલની સુંદરતા છે, રેડી. જો અહીંથી આમ ફૂલ લઈ લેવાના, એટલે આ રીતે આમ કટિંગ કરી લેવાનું, બરાબર. હવે તમે જેટલા મિત્રો ફૂલ લ્યો ને, યાદ રાખજો આ નિયમ, જેટલા ફૂલ લીધા ને, દાખલા તરીકે તમે 50 ગ્રામ ફૂલ લીધા તો 50 ગ્રામ ફૂલની સાથે તમારે 50 ગ્રામ અજમા નાખવાના છે. શું નાખવાનું છે? 50 ગ્રામ અજમા અને 50 ગ્રામ ગોળ. 3 જ વસ્તુ છે. અદ્ભુત પ્રયોગ છે મિત્રો, 3 વસ્તુનો. 50 ગ્રામ ફૂલ, 50 ગ્રામ અજમા અને 50 ગ્રામ ગોળ. આ 3 વસ્તુ લઈને એને મિક્સરમાં વ્યવસ્થિત ક્રશ કરી નાખવાની. મિક્સરમાં એને કરશો એટલે એક લોંદા જેવું થઈ જશે. આપણે કેમ લાડવામાં બનાવીએ એવો લોંદો થઈ જાય, એવું એક લોંદા જેવું બની જશે. વ્યવસ્થિત ક્રશ કરશો ને એટલે. હવે એમાંથી તમારે મિત્રો ચણા જેવડી ગોળી બનાવી લેવાની છે. એ લોંદામાંથી શું કરી લેવાનું છે? ચણા જેવડી જેટલી ગોળી બને ને એટલી ગોળી તમારે એની બનાવી લેવાની, રેડી. હવે એ ગોળીનો પ્રયોગ કેવી રીતે કરવો, બરાબર, એ ખાસ ધરો. અને મોટા વ્યક્તિ ઉપર બધા ઉપર પ્રયોગ કરજો, નાના બાળક ઉપર પ્રયોગ કરો. નાના બાળક ઉપર એક આપણે હજી આંકડાનો પ્રયોગ આપવાના છે, ભવિષ્યમાં હું આપવાનો જ છું, એના ઉપર વિચારી રહ્યો છું. આ એને આંકડો ફાયદો કરે છે, પણ એનો પ્રયોગ અલગ છે, બરાબર. આ મોટા વ્યક્તિ ઉપરનો ખાસ પ્રયોગ છે. અને એને શું કરવાનું? ગોળી બની ગઈ. હવે જેને અતિશય કફ થઈ ગયો, શ્વાસ લેવામાં જેને તકલીફ થતી હોય ને, એને અડધી કલાકે એક ગોળી આપવાની છે મિત્રો. અડધી કલાકે એક ગોળી આપીને ગરમ પાણી, હુંફાળું પાણી, ગોળી ખાઈ લીધા પછી હુંફાળું પાણી પી લેવાનું. અડધી કલાક. અતિશય જેને શ્વાસ હોય ને એની વાત છે. હવે સામાન્ય હોય, દાખલા તરીકે કફ ખાલી જમા થઈ ગયો હોય છે, તો એને માત્ર એટલું કરવાનું છે, સવાર બપોર ને સાંજ 3 ટાઈમ એક ગોળી લેવાની છે. સવારે એક ગોળી લઈ ગરમ પાણી પી લેવાનું, બરાબર. ખાધા પછી ચાલે હો. પછી બપોરે એવી જ રીતે એક ગોળી લઈ ગરમ પાણી પી, સાંજે એવી રીતે 3 ટાઈમ તમે આનો પ્રયોગ કરવાનો છે, બરાબર. અને આનો પ્રયોગ તમારો કફ દૂર થઈ જાય પછી કરવાનો નથી, બરાબર. વધીને તમે આને 5 દિવસ કરી હો, દરરોજ ન કરી શકાય, બરાબર. 5 દિવસ પ્રયોગ કરશો ને તો તમારો કફ ગમે ત્યાંથી કાઢી નાખશે ફેફસામાંથી. એટલો અદ્ભુત અને દિવ્ય પ્રયોગ છે મિત્રો. એટલે જેને પણ જરૂર પડે એ ખાસ આ પ્રયોગ કરજો. અને હા મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એક મારી વિનંતી છે, એક લાઇક તો આપવાની જ છે બધાને, કેમ કે એટલી મહેનત કરીએ છીએ તો એક લાઇક તમે આપી શકો. સાથે તમે શેર કરજો, એટલે બીજા લોકોનો પણ એનો ફાયદો અચૂકપણે થાય. આવો દિવ્ય પ્રયોગ છે, બરાબર.
અને હા મિત્રો, હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ અને તમે શેર કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.